હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લઈને આવ્યા છે ધોરણ 10 નું ઇંગ્લિશ ગ્રામર. આજનો આપણો ટોપિક છે ધ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. તો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે એ 5 વિભાગોમાં વહેંચાયેલું છે. હવે હું એ 5 વિભાગોનું તમને ઇન્ટ્રોડક્શન કરાવીશ કે 5 વિભાગો શું છે. પહેલો આપણો ટોપિક છે અફર્મેટિવ સેન્ટેન્સ. અફર્મેટિવ સેન્ટેન્સ એટલે કે હકાર વાક્યો. હકાર વાક્યો એટલે કે જે આપણી રોજિંદી ક્રિયામાં આપણે જે કરતા હોય, એટલે કે આપણે સવારે ઉઠીએ છીએ, સ્કૂલે જઈએ છીએ અને જે ટેવવશ થતી ક્રિયાઓ હોય એ બધી જે છે એ બધી હકાર વાક્યોની અંદર આવશે. બીજો આપણો ટોપિક છે નેગેટિવ સેન્ટેન્સ એટલે કે નકાર વાક્યો. જાણે કે આપણે કોઈ વાતને નકારતા હોય કે હું સ્કૂલે નહીં જાઉં, હું મારે નથી ખાવું, તો કોઈ બી હોય જે આપણે નકારતા હોય, જેનો નામાં જવાબ આપતા હોય, એ બધા નકાર વાક્યો એને કહેવાશે. પછી ત્રીજો ટોપિક છે ક્વેશ્ચન એન્ડ આન્સર. સિમ્પલી ક્વેશ્ચન એન્ડ આન્સર એટલે હું તમને પ્રશ્નો પૂછતો હોય, તમે એના મને જવાબ આપતા હોય, તો એ ક્વેશ્ચન એન્ડ આન્સર ની અંદર આવશે. ચોથો આપણો ટોપિક છે નેગેટિવ સ્ટેટમેન્ટ્સ એન્ડ નેગેટિવ ઇન્ટ્રોગેટિવ્સ એટલે કે નકાર વિધાનો અને નકાર પ્રશ્નાર્થ. જાણે કે હું કોઈ તમને પ્રશ્ન પૂછે તો એનો નકારમાં તમે જવાબ આપો, બરોબર, તો એને શું કહેવાય? તો નકાર વિધાનો અને નકાર પ્રશ્નાર્થ રચના. પાંચમું એડવર્બ્સ ઓફ ધ ફ્રીક્વન્સી એટલે કે પુનરાવૃત્તિ દર્શક ક્રિયા વિશેષણો. તો આની અંદર આવશે કે તમે તમારા રોજિંદા જીવનની અંદર એવા ક્રિયા વિશેષણો આવશે કે જે તમે તમારા જે રોજબરોજની ક્રિયાઓ હોય જે પુનરાવર્તિત કરતા હોય, બરોબર, જેમાં આવી શકે છે એવરીડે, આવી શકે છે ઓફટેન, આવી શકે છે. તો આ પ્રકારના બધા ક્રિયા વિશેષણો એ 5મા ટોપિકની અંદર આવશે એટલે કે એડવર્બ્સ ઓફ ફ્રીક્વન્સી, પુનરાવૃત્તિ દર્શક ક્રિયા વિશેષણો. આપણે પહેલો ટોપિક સમજીએ અફર્મેટિવ સેન્ટેન્સ એટલે કે હકાર વાક્યો. હકાર વાક્ય સમજવા માટે આપણે વાક્ય રચના શીખવી બહુ જરૂરી છે. વાક્ય રચના જો તમને આવડશે તો હકાર વાક્ય શું છે એ તમને ખબર પડી જશે. હકાર વાક્યોની અંદર રોજબરોજની થતી ક્રિયાઓ અંદર આવશે. જેવી કે આપણે કહી શકીએ છીએ કે હું સવારે ઉઠું છું, નાસ્તો કરું છું, સ્કૂલે જાઉં છું. આ બધા હકાર વાક્યોની અંદર આવશે. વાક્ય રચના શીખવા માટેના આ એક 3 ફોર્મ્યુલા છે એ આપણે જોઈ લઈએ. કે પહેલું આવશે કર્તા પ્લસ એસ કે એસ લાગેલું ક્રિયાપદનું મૂળ રૂપ અને બાકીના શબ્દો. તો કર્તા, તો પહેલા હું તમને કર્તા વિશે સમજાવું કે કર્તા એટલે કોઈ બી એવો માણસ કે જે ક્રિયા કરી રહ્યો છે. હું મારું ઉદાહરણ આપું તો હું અત્યારે ભણાવી રહ્યો છું, તો હું કર્તા થયો. એસ કે એસ લાગેલું પદ આવે અને પછી બાકીના શબ્દો આવે. તો અહીંયા જોઈશું આપણે કે he plays cricket every day એટલે કે તે દરરોજ ક્રિકેટ રમે છે. તો he એટલે એ કર્તા થયો, બરોબર. પ્લેસ એટલે એ ક્રિયાપદનું મૂળ રૂપ થયું અને ક્રિકેટ એવરી ડે એ બાકીના શબ્દો થયા. હવે પ્લેસ ની અંદર જે છેલ્લે એસ આવેલો છે, અહીંયા લખેલું છે કે સેકન્ડ સ્થાન ઉપર આવશે એસ કે એસ લાગેલું પદ. બટ એ ક્યારે આવશે એ હું તમને સમજાવી દઉં કે ત્રીજો પુરુષ એકવચન હોય તો જ એસ કે એસ વાળું પદ આવે, બાકી આવે નહીં. હવે ત્રીજો પુરુષ શું છે એ હું તમને સમજાવું કે 3 પુરુષ આવે, પહેલો પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ. જ્યારે હું મારી વાત કરી રહ્યો હોય તો હું પહેલો પુરુષ થઉં. હું જો વિદ્યાર્થી મિત્રો તમારી જોડે વાત કરી હોય, હું તમારી જોડે વાત કરી રહ્યો હોય તો એ બીજો પુરુષ થયો. અને આપણે બંને ભેગા થઈ કોઈ ત્રીજા પર્સનની વાત કરી રહ્યા હોય તો એ ત્રીજો પુરુષ કહેવાય. હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ કે વી પ્લે ચેસ એટલે કે અમે શતરંજ રમીએ છીએ, બરોબર. તો એની અંદર જે વી છે એ કર્તા થાય, પ્લે એટલે કે ક્રિયાપદનું મૂળ રૂપ અને ચેસ. મેં આગળ કીધું હતું એમ તમે અહીંયા જોઈ શકો છો કે આની પાછળ એસ કે એસ વાળું પદ લાગેલું નથી. એનું કારણ છે કે આ જે વાક્ય આપેલું છે એ ત્રીજા પુરુષ એકવચન સિવાયનું છે. જો કોઈ પણ વાક્ય ત્રીજા પુરુષ એકવચન સિવાયનું હોય તો એસ કે એસ લાગશે નહીં. તો અહીંયા તમે વાક્ય રચના પ્રમાણે જોઈ શકો છો વી પ્લે ચેસ એટલે કે કર્તા, ક્રિયાપદનું મૂળ રૂપ અને છેલ્લે બાકીના શબ્દો. એક બીજું ઉદાહરણ જોઈ લઈએ કે આઈ ટીચ ઇંગ્લિશ. આઈ એટલે કે હું એટલે કે કર્તા, ટીચ એટલે કે ભણાવવું કે જે થયું ક્રિયાપદનું મૂળ રૂપ અને ઇંગ્લિશ એને આપણે બાકીના શબ્દો કહીશું. તો સાદા વર્તમાન કાળની અંદર હકાર વાક્યોમાં
વાક્ય રચના સિમ્પલ છે. પહેલા હંમેશા કર્તા લખવાનો, બીજી વાર બીજા સ્થાન ઉપર હંમેશા એસ કે એસ વાળું પદ લાગવાનું. પણ એસ કે એસ વાળું પદ ક્યારે? ત્રીજો પુરુષ એકવચન હોય ત્યારે જ, બાકી નહીં. અને છેલ્લે બાકીના શબ્દો લખીશું.